નમસ્કાર. વરસાદને લઈને ખૂબ મહત્વના સમાચાર આવી રહ્યા છે. આગામી 2 દિવસ ગુજરાત માટે ખૂબ જ મહત્વના રહેવાના છે. 2 દિવસ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદ જોવા મળે તેવી સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. કયા કયા જિલ્લાઓમાં વરસાદ થવાની સંભાવના છે તેના વિશે આપણે વાત કરવાની છે. સૌથી મહત્વની વાત એ છે કે સમગ્ર ગુજરાતમાં યલો અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી 2 દિવસ એટલે કે 22મી ઓગસ્ટ અને 23મી ઓગસ્ટની વાત કરીએ તો 22મી ઓગસ્ટે ગુજરાતના મોટાભાગના જિલ્લાઓને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતનો એકમાત્ર જિલ્લો એટલે કે પાટણ કે જ્યાં કોઈ પણ વરસાદી અપડેટ કે વોર્નિંગ આપવામાં આવી નથી. અને બાકી સમગ્ર ગુજરાતમાં થંડર સ્ટ્રોમ એટલે કે હળવાથી અતિ ભારે વરસાદ થવાની સંભાવના છે. અને 23 ઓગસ્ટની વાત કરવામાં આવે તો 23 ઓગસ્ટે પણ સમગ્ર ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. માત્ર એક બનાસકાંઠા અને અરવલ્લી 2 જિલ્લા એવા છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે બનાસકાંઠા અને અરવલ્લીમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની સંભાવના છે. જ્યારે બાકી આખા ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેથી કરીને થંડર સ્ટ્રોમ જેવી પરિસ્થિતિ જોવા મળે એમ છે, એટલે કે થોડો ઘણો વરસાદી ઝાપટા પડવાની સંભાવના છે. અને બનાસકાંઠા અને અરવલ્લી 2 જિલ્લાઓ એવા છે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની સંભાવના છે. અને આમ પણ ઉત્તર ગુજરાતમાં આ વખતે ચોમાસામાં ખૂબ સારો એવો વરસાદ જોવા મળ્યો છે, જેથી કરીને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.